John Taylor Distortion, in short JTD. John Taylor Distortion अथवा तो एने John Taylor Effect पण कहे छे अथवा तो एमने John Taylor Theory पण कहे छे. John अने Taylor आ बने साइंटिस्ट ना नाम छे. The distortion was first reported by Herman Arthur John and Edward Taylor in 1937. Herman Arthur John and Edward Taylor. इतले आ इफेक्ट नु नाम जे John Taylor इफेक्ट अथवा तो हमने John Taylor distortion कही है. JTD, John Taylor distortion exact केवु कोने तो ये नॉर्मली मेटल लिगेंड कॉम्प्लेक्स में जोवा मळे छे. जो एनी नॉर्मल डेफिनेशन आ प्रकारनी छे. ए मेटल लिगेंड कॉम्प्लेक्स चेंजिस देर शेप्स अथवा तो जियोमेट्री फॉर दिस स्टेबिलिटी पर्पज दैट इज नोन एज John Taylor distortion. मेटल लिगेंड कॉम्प्लेक्स छे ए पोतानो शेप अथवा तो जेने आपणे जियोमेट्री कहीए छीए ये बदलावे है. शू कामे बदलावे है? स्टेबिलिटी माटे. एमने John Taylor distortion कहवाय. आ एकदम सीम्पल लैंग्वेज में आपेलू स्टेटमेंट है. खरेखर JTD नु जे स्टेटमेंट है ये कॉम्प्लिकेटेड है पण सीम्पल रीते समझिए. आ कोईपण शेप ने लागू पड़े छे पण वधारे पड़तुं जे जोवा मळे छे ये ऑक्टाहेड्रल शेप में छे. तो बराबर समझवानुं है. ऑक्टाहेड्रल शेप बाय डिफॉल्ट आपणे लईए तो मेटल लिगेंड कॉम्प्लेक्स के जेमां मेटल साथ छ लिगेंड अटैचमेंट में एमा इलेक्ट्रॉन नु डिस्ट्रीब्यूशन अनसिमेट्रिक थयेलू छे. मानो के ऑर्बिटल में इलेक्ट्रॉन नु डिस्ट्रीब्यूशन अनसिमेट्रिक थयेलू छे तो ये कॉम्प्लेक्स में इलेक्ट्रॉनिक खेचताण चालू हो. इलेक्ट्रॉनिक रिपल्शन हो अंदर तो इने दूर करवा माटे कॉम्प्लेक्स पोतानो शेप बदलावे. कॉम्प्लेक्स पोतानो शेप चेंज करे. शू काम है? तो कि इलेक्ट्रॉनिक खेचताण रिमूव करवा माटे. जेने कहीए छीए आपणे इलेक्ट्रॉनिक डीजनरेसी रिमूव थई जाय अने इलेक्ट्रॉनिक खेचताण दूर थाय अने कॉम्प्लेक्स स्टेबल थाय. एटले स्टेबिलिटी माटे कॉम्प्लेक्स पोतानो शेप बदलावे एमने John Taylor distortion कहीए. आगळ एमनी JTD થવાથી ઘણા બધા ફેરફાર થાય કોમ્પ્લેક્સમાં અને ક્યારે અને કઈ કન્ડિશનમાં થાય છે તો જુઓ. John Taylor distortion is an automatic or spontaneous process. John Taylor distortion જે છે એ આપમેળે થતી પ્રોસેસ છે. સ્પોન્ટેનિયસ મતલબ આપમેળે અને ખરેખર રૂમ ટેમ્પરેચરે થાય છે અને એમને બહારથી કોઈ એનર્જી આપવી પડતી નથી. દેર ઇઝ નો એક્સટર્નલ એનર્જી રિક્વાયર્ડ ફોર John Taylor distortion. John Taylor distortion થવા માટે કોઈ એક્સટર્નલ એનર્જીની જરૂરિયાત નથી. એ રૂમ ટેમ્પરેચરે આપમેળે થતી પ્રોસેસ છે. John Taylor distortion ઇન્ક્રીઝ ધી સ્ટેબિલિટી ઓફ કોમ્પ્લેક્સ. એની વાત આપણે ડેફિનેશનમાં પણ કહી દીધી છે કે ભાઈ સ્ટેબિલિટી વધારવા માટે કોમ્પ્લેક્સ પોતાનો શેપ બદલાવે એને જ JTD કહેવાય, John Taylor distortion. તો બાય ડિફોલ્ટ John Taylor distortion થાય છે તો કોમ્પ્લેક્સની સ્ટેબિલિટી વધશે અને સાથે એવું કહેવાય કે રિએક્ટિવિટી ઘટે. કારણ કે સ્ટેબિલિટી અને રિએક્ટિવિટી કોમ્પ્લેક્સ માટે નોર્મલી ઇન્વર્સલી પ્રોપોર્શનલમાં હોય. ઓકે, John Taylor distortion ડિક્રીઝ ધી સિમેટ્રી ઓફ કોમ્પ્લેક્સ. સિમેટ્રીમાં ઘટાડો થાય, ઘણો બધો ઘટાડો થાય. કારણ કે રેગ્યુલર ઓક્ટાહેડ્રલ શેપ હોય એ ડિસ્ટોર્ટેડ ઓક્ટાહેડ્રલ થઈ જાય અને ડિસ્ટોર્ટેડ ઓક્ટાહેડ્રલ કેવા પ્રકારનો થાય છે એ આપણે જોવાનું રહેશે. તો JTD થઈ છે તો કોમ્પ્લેક્સનો શેપ બદલાય છે એટલે એની સિમેટ્રીમાં ઘટાડો થાય છે. જુઓ કેટલો ઘટાડો થાય છે. તો જે કોમ્પ્લેક્સ ઓક્ટાહેડ્રલ હતો એટલે કે એનું પોઈન્ટ ગ્રુપ ઓક્ટાહેડ્રલ હતું એમનું પોઈન્ટ ગ્રુપ ડિસ્ટોર્શન થઈને D4H થઈ જાય. D4H કે તો એ શેપ કેવો હોય છે? જે પહેલાં ઓક્ટાહેડ્રલ હતો મતલબ એનું પોઈન્ટ ગ્રુપ એ ઓક્ટાહેડ્રલ થાય તો પછી જે શેપ તૈયાર થાય છે એનું નામ પડશે ટેટ્રાગોનલ. ટેટ્રાગોનલ એનું પોઈન્ટ ગ્રુપ થાય D4H. તો ટેટ્રાગોનલ આગળ બે પ્રકારના આવશે, ઇલોંગેટેડ ટેટ્રાગોનલ અને કમ્પ્રેસ્ડ ટેટ્રાગોનલ. અને બંને પ્રકારના ટેટ્રાગોનલ જે છે એમનું પોઈન્ટ ગ્રુપ D4H થાય.
तो ओक्टाहेड्रल नो ऑर्डर थी है 48, मतलब एम टोटल 48 एलिमेंट प्रेजेंट हो। पछी जानटेलर डिस्टोर्शन थी जाए, पछी शेप बदलाई जाए, मतलब टेट्रागोनल थी जाए, ई पछी इलोंगेटेड अथवा कम्प्रेस्ड बेमांथी एक होय, तो एनी सिमेट्री में घटाड़ो थाय। अने D4H जे तमने खबर छे एमनो ऑर्डर छे 16। तो जानटेलर डिस्टोर्शन थवाथी सिमेट्री में घटाड़ो थाय। जो जॉन टेलर डिस्टोर्शन थाय से शुं काम, एमनू रीजन, जॉन टेलर डिस्टोर्शन ऑब्जर्व बिकॉज ऑफ अनसिमेट्रिकल डिस्ट्रीब्यूशन ऑफ इलेक्ट्रॉन डेन्सिटी विद इन धी ऑर्बिटल। अनसिमेट्रिकल एक सरखू नहीं, अनसिमेट्रिकल डिस्ट्रीब्यूशन ऑफ इलेक्ट्रॉन डेन्सिटी विथ इन धी मॉलेक्यूल। ऑर्बिटल तमने खबर है, डी ऑर्बिटल 5 है, डी एक्स वाई, डी वाई जेड, डी जेड एक्स, डी एक्स स्क्वेर वाई स्क्वेर और डी जेड स्क्वेर। तो आ पांचे ऑर्बिटल ने अपने भेगी राखी अने इलेक्ट्रॉन सेटअप करिए तो एवं बने कि कोई एक अथवा एक करता वधारे ऑर्बिटल में इलेक्ट्रॉन डेन्सिटी वधारो अथवा घटाड़ो थई शके। मतलब अनसिमेट्रिकल डिस्ट्रीब्यूशन जो थाय तो एमां जॉन टेलर डिस्टोर्शन थशे। मतलब आपणे ए जोवानुं छे कि कई ऑर्बिटल में इलेक्ट्रॉनिक रीडिस्ट्रीब्यूशन सिमेट्रिक छे अने केटली ऑर्बिटल में अनसिमेट्रिक छे। तो जे ऑर्बिटल में इलेक्ट्रॉनिक रीडिस्ट्रीब्यूशन सिमेट्रिक होय एमां जॉन टेलर डिस्टोर्शन ना थाय, पण जे ऑर्बिटल में इलेक्ट्रॉनिक रीडिस्ट्रीब्यूशन सिमेट्रिक नथी अनसिमेट्रिक छे एमां जॉन टेलर डिस्टोर्शन थाय छे। अने आ आपणे थियोरेटिकली नक्की करी शकीए। तो जॉन टेलर डिस्टोर्शन थवानुं मेन रीजन शुं? अनसिमेट्रिकल डिस्ट्रीब्यूशन ऑफ इलेक्ट्रॉन डेन्सिटी विद इन द ऑर्बिटल। ऑर्बिटल में अनसिमेट्रिकली इलेक्ट्रॉनिक डेन्सिटी रीडिस्ट्रीब्यूशन। तो एमनो इम्पोर्टंट एक्जाम्पल साथ आपणे वात करीशुं। फरी एक वार पांच ऑर्बिटल ने ध्यान में राखवानी है, डी एक्स वाई, डी वाई जेड, डी जेड एक्स, डी एक्स स्क्वेर वाई स्क्वेर अने डी जेड स्क्वेर। तो आ पांच ऑर्बिटल ने पकड़ी राखवानी है। हवे आ पांच ऑर्बिटल में आपणे बे भाग पाड़वाना छे, बे भाग अलग अलग। कया बे भाग? तो आगळ आपणे जे बे भाग पाड्या छे टी टू जी अने ई जी, ए प्रकारे नहीं। फरी हूँ याद कराई दू कि टी टू जी अने ई जी बे प्रकार छे। टी टू जी मतलब डी एक्स वाई वाई जेड जेड एक्स, अने ई जी मतलब डी एक्स स्क्वेर वाई स्क्वेर अने जेड स्क्वेर। आ प्रकारे आगळ बे भाग पाड़ेला हता। अहींया आपणे बे भाग अलग रीते पाड़वाना छे। कई अलग रीते? तो समझो पांच जे ऑर्बिटल छे एमांथी जेड जेम आवे छे एने एक बाजु लई लियो। जेड केम आवे छे? त्रण ऑर्बिटल में। ई कई त्रण? डी एक्स, डी जेड स्क्वेर, डी एक्स जेड अने डी वाई जेड। ई सिवाय कई बे वधी? तो मात्र एक्स अने वाई वाली वधी होय, एक्स वाई, डी एक्स स्क्वेर वाई स्क्वेर अने डी जेड स्क्वेर। तो जो ग्राफिकल रिप्रेजेंटेशन, फरी एक वार जे त्रण पांच ऑर्बिटल जे छे એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરવાના છે। પાંચ જે છે એને બે ભાગમાં ડિવાઈડ કરી દેવાના છે। જો ઝેડવાળા છે એને એક બાજુ લઈ લઈએ, જેમાં ઝેડ આવે છે એ કઈ? તો ડી એક્સ ઝેડ, ડી વાય ઝેડ અને ડી ઝેડ સ્ક્વેર। અને જેમાં માત્ર એક્સ અને વાય છે એવી બે ઓર્બિટલ છે, ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર અને ડી ઝેડ સ્ક્વેર, સોરી ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર અને ડી એક્સ વાય। તો આ બે ભાગ પાડી દેવાના। આ બે ભાગ શું કામે પાડેલા છે? તો સમજો, જ્યારે ઇલેક્ટ્રોન ડી એક્સ વાય અથવા તો એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરમાં આવે ત્યારે એક્સ વાય એક્ઝિસ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે, અને જ્યારે ઇલેક્ટ્રોન આ ઝેડવાળામાંથી કોઈ પણ એક ઓર્બિટલમાં ઇલેક્ટ્રોન આવશે ત્યારે ઝેડ એક્ઝિસ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે। કારણ કે ડી ઝેડ સ્ક્વેરમાં આવે તો એમાં તો ઝેડ જ છે, બીજું કંઈ નથી। પણ ડી એક્સ ઝેડ અને વાય ઝેડને ધ્યાનથી જુઓ તો આ બંનેની એનર્જી પેરેલલ હોય, સાથે જ હોય હંમેશા, એક્સ ઝેડ અને વાય ઝેડ। એટલે જ્યારે આ ઓર્બિટલમાં ઇલેક્ટ્રોન આવશે ત્યારે ઝેડની પ્રાયોરિટી વધારે રહી, એટલે આ બેમાંથી કોઈ પણ એકમાં ઇલેક્ટ્રોન પણ આવે તો ઝેડ એક્ઝિસ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે। તો ત્રણ ઓર્બિટલને આપણે એક બાજુ લઈ લીધી, ડી એક્સ ઝેડ, વાય ઝેડ, ડી ઝેડ સ્ક્વેર, અને બાકીની બે ડી એક્સ વાય અને ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર, આને એક બાજુ લઈ લીધી। તો આવું શું કામે? તો જુઓ રિપ્રેઝન્ટેશન ફરી એકવાર, અહીંયા એક્સ વાય અને ઝેડ કાર્ટેશિયન કોઓર્ડિનેટ્સ આપેલા છે, એક્સ વાય ઝેડ। એમાં
ઓર્બિટલ ને ભાગ પાડ્યા પછી ત્રણ ઓર્બિટલ અલગ લીધી છે, એક ઝેડ, વાય ઝેડ અને ઝેડ સ્ક્વેર. તો સીએફટી વનમાં આટલું આપણે ક્લિયર કરી લીધેલું છે કે ભાઈ કોમ્પ્લેક્સ ઓક્ટાઇડ્રલ છે તો ઓલ સિક્સ લિગેન્ડ્સ આર અલોંગ ધી એક્ઝિસ, છ લિગેન્ડ એક્ઝિસની ઉપર હશે. તો એક્સ ઉપર બે લિગેન્ડ હશે, વાય ઉપર બે લિગેન્ડ હશે અને ઝેડ ઉપર પણ બે લિગેન્ડ ગોઠવાયેલા હશે. હવે ઇમેજિન કરો કે આ ત્રણમાંથી કોઈ એક ઓર્બિટલમાં ઇલેક્ટ્રોન આવે છે, બસ એક જ ઇલેક્ટ્રોન છે ત્રણમાંથી કોઈ એકમાં. હવે ત્રણમાંથી કોઈ એકમાં આવે તો ઝેડ એક્ઝિસ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધી જાય. તો ઇમેજિન કરો કે ઝેડ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે છે, આ ઝેડ છે, ઝેડ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો શું થાય? તો ઝેડ ઉપર એક્સ અને વાયની કમ્પેરમાં ઇલેક્ટ્રોન નેગેટિવ પોર્શન વધી જાય, મતલબ નેગેટિવ પોર્શન વધે ઝેડ એક્ઝિસ ઉપર. અને તમને ખબર છે ઝેડ ઉપર બે લિગેન્ડ તો હશે જ, તો નેગેટિવ નેગેટિવ રિપલ્સન થાય. અને એવું રિપલ્સન થાય તો ધીમે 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 ઝેડ એક્ઝિસ ઉપર રહેલા બંને લિગેન્ડ દૂર જાય, અને બંને લિગેન્ડ દૂર જાય તો ઝેડ એક્ઝિસની લેન્થ વધી જાય, અને ઝેડની લેન્થ વધે એને કહેવાય ઝેડ આઉટ. ઝેડની જે લેન્થ વધે છે એને કહે છે ઝેડ આઉટ, અને એનું બીજું નામ છે ઇલોંગેટેડ. ઇલોંગેટેડ એટલે એનો શેપ ઓક્ટાઇડલ જે પહેલા હતો એ ચેન્જ થઈ અને ઇલોંગેટેડ ટેટ્રાગોનલ કહેવાય છે, મતલબ ઝેડ આઉટ. ઝેડ આઉટ કઈ રીતે થયું? ફરી એકવાર કે આ ત્રણ ઓર્બિટલમાંથી કોઈ એક ઓર્બિટલમાં જો ઇલેક્ટ્રોન આવે તો ઝેડ એક્ઝિસ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધી જાય, અને ઝેડ એક્ઝિસ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો ઝેડ ઉપર રહેલા બંને લિગેન્ડ એકબીજાથી દૂર જાય, અને ઝેડ એક્ઝિસની લેન્થ એક્સ ને વાય છે એનાથી વધી જાય, અને એક્સ વાય કરતાં લેન્થ વધે તો એને આપણે કહીએ છીએ ઝેડ આઉટ, અને ઝેડ આઉટને કહીએ છીએ ઇલોંગેટેડ ટેટ્રાગોનલ. ઇલોંગેટેડ એને ટૂંકમાં શોર્ટ ફોર્મમાં ઈ બતાવાય છે. એટલે હવે પછી જ્યાં પણ ઈ લખેલો આવે કેપિટલ ઈ તો એનો મતલબ થાય છે ઝેડ આઉટ. તો ઝેડ આઉટ, ઝેડ એક્ઝિસ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો ઝેડ આઉટ થાય. હવે આનાથી ઉલટું જુઓ, ડી એક્સ વાય અને ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર આ બે ઓર્બિટલમાંથી કોઈ એકમાં જો ઇલેક્ટ્રોન આવે તો એક એક્સ એક્ઝિસ અને વાય એક્ઝિસ આની ઇલેક્ટ્રોન ડેન્સિટી કમ્પેરેટિવ વધી જાય, કોના કરતાં? ઝેડ કરતાં. ફરીવાર, ડી એક્સ વાય અને ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર આમાં જો એક ઇલેક્ટ્રોન આવી જાય તો એક્સ વાય ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે, કોના કરતાં ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે? તો કે ઝેડ એક્ઝિસ કરતાં એક્સ વાય ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે, અને ઝેડ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો શું થાય, સોરી, ઝેડ કરતાં એક્સ વાય ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો એક્સ વાય ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો શું થાય? તો એક્સ એક્ઝિસ અને વાય એક્ઝિસ ઉપર રહેલા ચાર લિગેન્ડ, એક્સના બે અને વાયના બે, એકબીજાથી દૂર જાય, દૂર જાય. ઝેડના તો એ જીટી જ હોય પણ એક્સ અને વાયના બહાર નીકળે, દૂર, એની એની બોન્ડ લેન્થ વધી જાય તો એક્સ વાય બહાર નીકળે. તો એને કહીએ આપણે એક્સ વાય આઉટ. એક્સ વાય બહાર નીકળે છે, એક્સ વાય આઉટ. પણ એક્સ વાય આઉટ માનો કે ન કેવું હોય તો એને રેફરન્સ લઈ અને ઉલટું આમ બોલાય ઝેડ ઇન. ખરેખર એક્સ વાય આઉટ હોય પણ એને ઉલટું વિચારો તો એમ કહેવાય કે કમ્પેરેટિવ, ખરેખર તો એક્સ ને વાયની લેન્થ વધતી હોય છે પણ ઉલટું ઇમેજિન કરો, એક્સ વાયને કોન્સ્ટન્ટ છે એમ સમજો તો એમ કહેવાય ઝેડ ઇન થાય છે, અને ઝેડ ઇન જે છે એને કહેવાય કમ્પ્રેસ્ડ ટેટ્રાગોનલ. ઝેડ ઇન કમ્પ્રેસ્ડ ટેટ્રાગોનલ, કમ્પ્રેસ્ડ ઇન શોર્ટ કેપિટલ સી. ફરીવાર, એક્સ વાય ઉપર જ્યારે ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે, મતલબ આ બેમાંથી કોઈ એક ઓર્બિટલમાં ઇલેક્ટ્રોન આવશે તો એક્સ અને વાય ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધશે. ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે એટલે એક્સ વાયના લિગેન્ડ બહાર નીકળે, એક્સ વાયની લેન્થ વધે એટલે એને કહે એક્સ વાય આઉટ. પણ એક્સ વાય આઉટ બોલવું એના કરતાં એમ કહેવાય ઝેડની કમ્પેરેટિવ લેન્થ ઓછી હોય એટલે એમ કહેવાય ઝેડ ઇન. ખરેખર ઝેડ ઇન થતું ના હોય, એક્સ વાય બહાર નીકળતું હોય પણ આપણે કહી શકીએ ઝેડ ઇન, અને ઝેડ ઇનને કહીએ કમ્પ્રેસ્ડ, ઇન શોર્ટ કેપિટલ સી ઝેડ ઇન. તો આ મેઇન ડિફરન્સ છે કે ઝેડ ઓર્બિટલમાં, એટલે કે ઝેડ આવતો હોય એવી ઓર્બિટલમાં એક ઇલેક્ટ્રોન આવે એસ અનસિમેટ્રિક થઈ જાય તો એ ઝેડ આઉટ, મતલબ ઇલોંગેટેડ થઈ કહેવાય છે, અને એક્સ વાય વાળી ઓર્બિટલમાં આવે
तो ये जेड इन कहवाय कम्प्रेस्ड। तो आ बात थई जेड इन अने जेड आउट नहीं, जयरे अनसिमेट्रिक रीडिस्ट्रीब्यूशन थी रू है इलेक्ट्रॉन डेन्सिटी त्यारे आवी बे पॉसिबिलिटीओ तैयार थाय। तो हवे बे भाग पाड़ी दीधा छे आपणे ओर्बिटलना, एक क्लियर ज राखवाना छे क्या बे छे डी एक्जेड डी वाई जेड डी जेड स्क्वेर, आमां इलेक्ट्रॉन आवे तो इलोंगेटेड कहवाय, जेने इलोंगेटेड टेट्रागोनल जेड आउट एनो पॉइंट रूप डी फोर एच थाय, अने डी एक्स एक्स वाई अथवा तो एक्स स्क्वेर वाई स्क्वेर है तो कम्प्रेस्ड टेट्रागोनल कहवाय जेड इन, एनु पण पॉइंट ग्रुप डी फोर एच ज थाय। हवे कई रीते जेड इन जेड आउट थाय छे ई आपणे एक्जेक्ट ऑक्टाइडल शेप कॉम्प्लेक्स ड्रॉ करीने जोई लईए कि कई रीते जेड इन अने जेड आउट एक साथे थाय। ऑक्टाइडल कॉम्प्लेक्स घणी बधी वार आपणे रिपीट थयेलू छे, सेंटरमां मेटल लाइन लागेलो छे, छ लिगेंड एक्स वाई जेड त्रण एक्सिस ऊपर गोठवायेला छे, ऑल सिक्स लिगेंड्स आर अलोंग द एक्सिस ऊपर छे। इमेजिन करो कि एक इलेक्ट्रॉन जेड वाली ओर्बिटल में आवे छे, मतलब जेड वाली कई एक्स जेड वाई जेड अथवा तो जेड स्क्वेर, तो शुं थाय छे तो जेड ऊपर इलेक्ट्रॉन डेन्सिटी वधी जाए। जेड ऊपर इलेक्ट्रॉन डेन्सिटी वधशे तो शुं थाय छे, तो आपणे एवुं कीधुं है कि जो जेड ऊपर इलेक्ट्रॉन डेन्सिटी वधे तो धीमे धीमे जेड एक्सिसनी लेंथ वधवा माँडे कम्पेरेटिव टू एक्स वाई एक्सिस, जेडनी लेंथ वधे बहार निकले जेने आपणे शुं कहीए है जेड आउट। मतलब शुं काम है तो कि जेड एक्सिस ऊपर इलेक्ट्रॉन डेन्सिटी वधे अने एना ऊपर बे लिगेंड लागेला है तो लिगेंड धीमे धीमे नेगेटिव रिपल्सन थई अने बहार निकलशे। बंने लिगेंड सिमेट्रिकली एकबीजाथी दूर जाए अने दूर जाए तो एने आपणे कहीए है जेड आउट। तो नॉर्मल शेप जे पहला तो रेग्युलर ऑक्टाहेड्रल ई चेन्ज थई अने आ इलोंगेटेड टेट्रागोनल थई गयो। ऑक्टाहेड्रल रेग्युलर छे तो एनु पॉइंट ग्रुप थई ऑक्टाहेड्रल, અને ઇલોંગેટેડ ટેટ્રાગોનલ હોય તો એ ડી ફોર એચ થઈ જાય, પ્રિન્સિપલ એક્ઝિસ્ટ સી ફોર હોય। તો આ થઈ ગયું ઇલોંગેટેડ ટેટ્રાગોનલ, પણ માનો કે ડી એક્સ વાય અથવા તો ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર આના ઉપર ઇલેક્ટ્રોન આવી જાય છે, તો ડી એક્સ વાય અથવા તો એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે છે તો लिगेंड जे एक्स अने वाई उपर रहेला छे ए नेगेटिव रिपल्सन ना लीधे धीमे धीमे बहार निकळशे। नेगेटिव रिपल्सन ना लीधे एनी लेंथ वधे, एटले एम कहेवाय के जेडनी कम्पेर में एक्स अने वाई नी लेंथ वधशे जो लिगेंड बहार निकले। मतलब जेडनी जे बॉन्ड लेंथ होय एना करता आमनी बॉन्ड लेंथ एक्स अने वाई नी बॉन्ड लेंथ वधी जाए। आम थवानु रीजन छे इलेक्ट्रॉनिक रिपल्सन। हवे इलेक्ट्रॉनिक रिपल्सन पछी न्यूट्रल थई जाए त्यारे कॉम्प्लेक्स स्टेबल थई जाए। तो जो लिगेंड एक्स अने वाई मां बहार निकले छे एज लेंथ वधे छे, આવો શેપ થઈ જાય। મતલબ એક્સ અને વાયના લિગેન્ડ ખરેખર બહાર નીકળી જાય, આનું નામ એક્ઝેક્ટ કરવું હોય તો એક્સ વાય આઉટ કહેવાય, પણ ઝેડની કમ્પેરમાં જુઓ તો ખરેખર એને આપણે કમ્પેરેટિવ એવું કહી શકીએ કે ઝેડ ઇન છે। એટલે આ જે શેપ તૈયાર થયો છે એને આપણે કહીએ છીએ કમ્પ્રેસ્ડ ટેટ્રાગોનલ, મતલબ ઝેડને આપણે દબાવી દીધી એટલે કમ્પ્રેસ, અને આને ઝેડને ખેંચીને બહાર કાઢો મતલબ એને ઇલોંગેટેડ કરી દે, એટલે એ કહેવાય ઇલોંગેટેડ ટેટ્રાગોનલ, અને આ જઈએ કમ્પ્રેસ્ડ ટેટ્રાગોનલ છે। તો ઝેડ ઇન અને ઝેડ આઉટ જો ફરીવાર, ઝેડ ઇન ઝેડ આઉટ, જ્યારે ઝેડ વાળી ઓર્બિટલ ડી એક્સ ઝેડ વાય ઝેડ ઝેડ સ્ક્વેર આમાં ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો એ ઇલોંગેટેડ ટેટ્રાગોનલ કહેવાય,
અને એક્સ વાય અથવા તો એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર આમાં ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો એ ઝેડ ઇન કહેવાય છે. તો એમાં ફેરફાર કેટલો થાય તો કમ્પેરેટિવ સમજવાનું છે કે ઇલોંગેટેડ ટેટ્રાગોનલની આપણે પહેલાં વાત કરી દઈએ. ઇલોંગેટેડ ટેટ્રાગોનલ એમાં ફેરફાર કેટલો થઈએ ઝેડ આઉટ હોય તો એક તો પોઈન્ટ ગ્રુપ ડી ફોર એચ થઈ જાય. ઓક્ટાઇડલમાંથી ઇલોંગેટેડ ટેટ્રાગોનલ થઈ તો પોઈન્ટ ગ્રુપ ડી ફોર એચ થઈ જાય. બીજું કે ઓક્ટાઇડલમાં ઓલ સિક્સ બોન્ડ લેન્થ આર ઇક્વલ હોય, પણ જ્યારે ઇલોંગેટેડ થઈ જાય ત્યારે શું ફેરફાર થાય? તો ત્યારે ટુ એક્ઝિયલ બોન્ડ લેન્થ આર ગ્રેટર દેન ફોર ઇક્વિટોરિયલ બોન્ડ લેન્થ. ટુ એક્સિયલ, એક્સિયલ એટલે આવું બી ઝેડ છે, એમની બેની બોન્ડ લેન્થ જે છે એ ચાર ઇક્વિટોરિયલ કરતાં વધારે થઈ જાય. ચાર ઇક્વિટોરિયલ કઈ? એક્સ વાયની. અચ્છા, કમ્પ્રેસ થાય તો શું થાય? કમ્પ્રેસ્ડ ટેટ્રાગોનલ. તો કમ્પ્રેસ ટેટ્રાગોનલ માટે ઓક્ટાઇડલમાંથી શેપ બદલીને કમ્પ્રેસ ટેટ્રાગોનલ થઈ ગયો, પોઈન્ટ ગ્રુપ ઓક્ટાઇડલમાંથી ડિફોરેજ થઈ જાય. ઓક્ટાઇડલમાં બધી જ છે બોન્ડ લેન્થ સરખી હોય, પણ જ્યારે ઝેડ ઇન થાય ત્યારે ફોર ઇક્વિટોરિયલ બોન્ડ લેન્થ આર ગ્રેટર દેન ટુ એક્સિયલ બોન્ડ લેન્થ. ફોર ફોર ઇક્વિટોરિયલ મતલબ એક્સ વાયની બોન્ડ લેન્થ ટુ સોરી ફોર ઇક્વિટોરિયલ બોન્ડ લેન્થ મતલબ એક્સ અને વાય આ બે એક્ઝિસ છે એની બોન્ડ લેન્થ ઝેડની બોન્ડ લેન્થ કરતાં વધી જાય, મતલબ બે એક્સિયલની બોન્ડ લેન્થ કરતાં વધે. તો આ ક્લિયર રાખવાનું જાનચલર ડિસ્ટોર્શનમાં અતિ ઇમ્પોર્ટન્ટ છે કે ક્યારે કઈ બોન્ડ લેન્થમાં વધારો થાય, ક્યારે ઇલોંગેટેડ ટેટ્રાગોનલ થાય અને ક્યારે કમ્પ્રેસ્ડ ટેટ્રાગોનલ થાય. તો હાલ ખાલી એટલું જ જોવાનું છે કે ડી ઝેડ એક્સ ઝેડ વાય અને ઝેડ સ્ક્વેર આમાં જો ઇલેક્ટ્રોન આવી જાય તો ઇલોંગેટેડ ટેટ્રાગોનલ થાય, અને ડી એક્સ વાય અથવા તો ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર આમાં ઇલેક્ટ્રોન આવે તો એ કમ્પ્રેસ્ડ ટેટ્રાગોનલ થાય. અને ઇલેક્ટ્રોન ક્યાં જશે એ આપણે થિયરિટિકલ નક્કી કરી શકીએ અને એ સ્ટેપ બાય સ્ટેપ આપણે નક્કી કરવાનું પણ છે. તો આ બેઝિક વાત થઈ. આગળ હવે આપણે એ જોવાનું છે કે જાન ટેલર ડિસ્ટોર્શન કઈ કઈ કન્ડિશનમાં થાય છે. તો જુઓ, જોન ટેલર ડિસ્ટોર્શન ડઝ નોટ ઓબ્ઝર્વ ઇન હાફ ફિલ્ડ એન્ડ ફુલ ફિલ્ડ ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન. ટી ટુ જી એન્ડ ઇઝી ઓર્બિટલ્સ આર ઓલ્સો કન્સિડર્ડ. જ્યારે કોઈ પણ ઓર્બિટલ છે, ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન તમે લખેલી છે ઘણી બધી વાર, એમાં જ્યારે કોઈ એવી કન્ફિગ્યુરેશન આવે કે જે હાફ ફિલ્ડ અથવા તો ફૂલી ફિલ્ડ થતી હોય એને આપણે સિમેટ્રિક કહીએ છીએ. આ વર્ડ પણ આપણે સીએફટી વન લીધું ત્યારે યુઝ કરેલો છે ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશનમાં, સિમેટ્રિક અને એસિમેટ્રિક. તો એવી કન્ફિગ્યુરેશન કે જે સિમેટ્રિક છે, તો સિમેટ્રિક કોને કહેવી? હાફ ફિલ્ડ કે ફૂલી ફિલ્ડ હોય એમાં ટી ટુ જી અને ઇઝી પણ આવી જાય, હાફ ફિલ્ડ કે ફૂલી ફિલ્ડ હોય તો એમાં જોન ટેલર ડિસ્ટોર્શન ન થાય, એને સિમેટ્રિક કહેવાય. પણ એ સિવાયની જો કન્ફિગ્યુરેશન હોય તો એમાં જોન ટેલર ડિસ્ટોર્શન થાય. એટલે કે જેટીડી જોન ટેલર ડિસ્ટોર્શન ડઝ નોટ ઓબ્ઝર્વ ઇન સિમેટ્રિક ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન. તો ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન ઉપરથી આ તો ડાયરેક્ટ ખબર પડી જાય કે ક્યારે જોન ટેલર ડિસ્ટોર્શન થાય છે અને ક્યારે નહીં થાય. તો સિમ્પલ છે, સિમેટ્રિક હોય તો જેટીડી ન થાય અને અનસિમેટ્રિક હશે તો જોન ટેલર ડિસ્ટોર્શન થાય. તો જુઓ, માનો કે જોન ટેલર ડિસ્ટોર્શન થાય છે તો કેવા પ્રકારનું? બે પ્રકાર આવશે, સ્ટ્રોંગ અને વીક. તો એ પણ આપણે થિયરિટિકલ નક્કી કરી શકીએ. તો જુઓ, બાય ડિફોલ્ટ આપણે બધી વાત ઓક્ટાઇડલ કોમ્પ્લેક્સની જ કરીશું, અને તમને ખબર છે કે ઓક્ટાઇડલ કોમ્પ્લેક્સનું સ્પ્લિટિંગ બે ભાગમાં થાય છે. એક તો છે ટી ટુ જી અને બીજું છે ઇઝી. આ હાઈ સ્પિન અને લો સ્પિન બંનેને લાગુ પડે છે. ઓક્ટાહાઇડ્રલનું સ્પ્લિટિંગ બે ભાગમાં થાય છે, ટી ટુ જી અને ઇઝી. તો બરાબર સમજો કે જો જોન ટેલર ડિસ્ટોર્શન ટી ટુ જી ઓર્બિટલને લીધે થતું હોય તો એ વીક જોન ટેલર ડિસ્ટોર્શન હોય, અને ઇઝી ઓર્બિટલથી થતું જોન ટેલર ડિસ્ટોર્શન સ્ટ્રોંગ કહેવાય છે, એટલે સ્ટ્રોંગ જેટીડી છે. તો આપણને ખબર જ છે કે ઓક્ટાઇડલ કોમ્પ્લેક્સ એની ડી ઓર્બિટલ બે ભાગમાં સ્પ્લિટ થાય છે, ટી ટુ જી અને ઇઝી. જો ટી ટુ જીથી સ્પ્લિટિંગ થતું હોય તો કન્ફર્મ એ વીક જોન ટેલર ડિસ્ટોર્શન હશે, અને જેટીડીથી સોરી ઇઝી ઓર્બિટલથી જેટીડી થતું હોય તો સ્ટ્રોંગ જોન ટેલર ડિસ્ટોર્શન હશે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ એ નક્કી કરવાનું છે કે જોન ટેલર, પહેલી વાત, જોન ટેલર ડિસ્ટોર્શન થાય કે નહીં, અને જો થાય તો કેવું, સ્ટ્રોંગ કે વીક. અને ત્યાર પછી આગળ ક્વેશ્ચન આવશે, સ્ટ્રોંગ કે વીક થાય છે તો ઝેડ ઇન કે ઝેડ આઉટ, આટલે સુધીનું કમ્પ્લીટ કરવાનું છે, અને એ કોઈ પણ કોમ્પ્લેક્સ માટે આપણે કરી શકીએ. તો જુઓ, શરૂઆત બેઝિક થિયરી
એવું કહી છે જ્હોન ટેલર ડિસ્ટોર્શન માટે સીએફટી વનમાં આપણે જવું પડે. સીએફટી વન જ્યાં તમને સ્પ્લિટિંગ બતાવેલો, ડી ઓર્બિટલ સ્પ્લિટિંગ ઇન ઓક્ટાહેડ્રલ કોમ્પ્લેક્સીસ, સ્પ્લિટિંગ ડી ઓર્બિટલ સ્પ્લિટિંગ ઇન ઓક્ટાહેડ્રલ કોમ્પ્લેક્સીસ. તો આમાં આઇસોટ્રોપિક ફિલ્ડ 5D ઓર્બિટલ છે, સ્પ્લિટિંગ બે ભાગમાં, T2G અને EG. ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન યાદ કરો ફરીવાર. તો ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશનમાં શું હતું? ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન D1 થી લઈ અને D10, પહેલાં આપણે હાઈસ્પીનની વાત કરી દઈએ ટોટલી, પછી આપણે લો સ્પીનની વાત કરીશું. તો હાઈસ્પીન ફરી એકવાર હું યાદ કરાવી દઉં છું તમને. D1 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન છે, તો આ ઇલેક્ટ્રોન T2G માં આવશે, તો એની ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન થાય છે T2G1. બાકી તમને આગળ ખબર છે, હું બોલી જાઉં છું માત્ર કે T2G1 D1 માટે, D2 હોય તો T2G2, D3 હોય તો T2G3, D4 હોય તો T2G3 EZ1, D5 હોય તો T2G3 EZ2, D6 હોય તો T2G4 EZ2, D7 માટે T2G5 EZ2, D8 T2G6 EZ2, D9 T2G6 EZ3 અને D10 T2G6 EZ4. આ નોર્મલ કન્ફિગ્યુરેશન છે, આપણે વાત થઈ ગયેલી છે. હવે આપણે એ જોવાનું છે કે જ્હોન ટેલર ડિસ્ટોર્શન થાય કે નહીં. તો થાય કે નહીં કેમ ખબર પડે? તો એટલું જ યાદ રાખો કે હાફ ફિલ્ડ કે ફૂલી ફિલ્ડ કન્ફિગ્યુરેશન છે તો એમાં જ્હોન ટેલર ડિસ્ટોર્શન ના થાય. એ સિવાયની બધી જ કન્ફિગ્યુરેશનમાં જ્હોન ટેલર ડિસ્ટોર્શન થઈએ. તો શરૂઆત કરીએ D1. હાઈ સ્પીનની પહેલાં વાત કરીએ છીએ, પછી આપણે લો સ્પીન તરફ જઈશું. તો D1, તો ઇલેક્ટ્રોન T2G માં આવશે. આ અનસિમેટ્રિક કન્ફિગ્યુરેશન કહેવાય. ક્વેશ્ચન એક જ પૂછવાનો, સિમેટ્રિક કહેવાય કે અનસિમેટ્રિક કહેવાય? તો અહીંયા શું છે? તો કન્ફિગ્યુરેશન જે છે એ અનસિમેટ્રિક છે. સિમેટ્રિક ક્યારે કહેવાય? તો કે T2G માં ત્રણેય ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય તો, ત્રણ અથવા તો છ હોય તો એ સિમેટ્રિક કહેવાય. પણ અહીંયા કેટલા છે? એક જ. મતલબ આ અનસિમેટ્રિક છે, મતલબ આમાં જ્હોન ટેલર ડિસ્ટોર્શન થશે. હવે થાય તો કેવા પ્રકારનું? તો એના માટે અહીંયા આવવાનું. ઓક્ટાઇડલ કોમ્પ્લેક્સ છે, કોના લીધે થાય છે? T2G થી કે EG થી? તો કે T2G થી. તો એ કેવું હોય? વીક. મતલબ વીક જ્હોન ટેલર ડિસ્ટોર્શન થાય છે. D1માં વીક JTD થાય. ઓકે, D2, તો બીજો ઇલેક્ટ્રોન ક્યાં આવશે? એ પણ T2G માં જ આવશે. સેકન્ડ ઇલેક્ટ્રોન D2, મતલબ T2G2 EZ0. આ સિમેટ્રિક કહેવાય કે અનસિમેટ્રિક કહેવાય? તો આ જે ઓર્બિટલ છે, મતલબ ઇલેક્ટ્રોન ગોઠવાયેલો છે, આને આપણે કહીએ છીએ અનસિમેટ્રિક. જો ત્રણ ભરાયેલા હોય અથવા છ હોય તો સિમેટ્રિક કહેવાય. તો આમાં પણ જ્હોન ટેલર ડિસ્ટોર્શન થાય છે D2માં. JTD થાય કેવું થાય છે? તો T2G ના લીધે થાય છે, મતલબ વીક JTD થાય છે. તો D2 વીક જ્હોન ટેલર ડિસ્ટોર્શન હોય. D3 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન. D3નો ત્રીજો ઇલેક્ટ્રોન T2G માં જ રહેશે. હવે ધ્યાનથી જુઓ, તો આ હાફ ફિલ્ડ કન્ફિગ્યુરેશન કહેવાય. T2G હાફ ફિલ્ડ, ભલે ડી ઓર્બિટલ હાફ ફિલ્ડ ન થાય પણ T2G હાફ ફિલ્ડ થઈ ગઈ છે, અને સિમેટ્રિક કહેવાય. અને સિમેટ્રિક કન્ફિગ્યુરેશન છે તો આમાં જ્હોન ટેલર ડિસ્ટોર્શન ના થાય. આ સિમેટ્રિક છે તો આમાં પછી સ્ટ્રોંગ કે વીક જોવાનું જ ના હોય, આમાં JTD ના થાય, D3માં ના હોય. ઓકે, D4, હવે અહીંથી બે ભાગ પડે. તમારે એ જોવું પડે D4 માટે કે હાઈ સ્પીન છે કે લો સ્પીન. જો એ હાઈ સ્પીન છે તો ઇલેક્ટ્રોન ઉપર જઈશે. ડેલ્ટા ઓક્ટાઇડલ ઇઝ લેસ ધેન પેરિંગ એનર્જી. ઇલેક્ટ્રોન ઉપર જઈ, અને લો સ્પીન હોય તો ઇલેક્ટ્રોન નીચે જ રહે. પણ આપણે હાઈ સ્પીનની વાત કરીએ છીએ, ઇલેક્ટ્રોન ઉપર જઈએ. ઇલેક્ટ્રોન ઉપર ગયો, હવે જુઓ સિમેટ્રિક છે કે અસિમેટ્રિક. ત્યારે ખબર પડશે કે T2G તો સિમેટ્રિક છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી. પણ EZ અનસિમેટ્રિક થઈ ગયું. જુઓ, એ હાફ ફિલ્ડ નથી, ફૂલી ફિલ્ડ નથી. તો આમાં જ્હોન ટેલર ડિસ્ટોર્શન થાય. અને કેવું થાય? તો EZના લીધે છે. તો સ્ટ્રોંગ જ્હોન ટેલર ડિસ્ટોર્શન થાય. સ્ટ્રોંગ JTD થઈએ, સ્ટ્રોંગ જ્હોન ટેલર ડિસ્ટોર્શન. તો આગળ D5 છે માનો કે. હવે D5 માટે T2G3 EZ2
આ તો ડી ઓર્બિટલી સિમેટ્રિક થઈ ગઈ છે અને ટી ટુ જી ને ઇઝી પણ સિમેટ્રિક થઈ ગઈ. આ ફિલ્ડ કિરકર ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન છે. તો હવે આમાં જોન ટેલર ડિસ્ટોર્શન થાય નહીં. તો આ અડધે પહોંચી ગયા ડી વન થી ડી ફાઈવ. ફરી પાછું ડી સિક્સ. ડી સિક્સ મતલબ ડી વન અને ડી સિક્સ એક સરખું હોય, ડી વન અને ડી સિક્સ સિમેટ્રિક રહીએ એક જેવું હોય, મતલબ બે પેરેલલ હાલે. હવે જુઓ ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન સિમેટ્રિક છે કે નહીં, તો આ ન તો હાફ ફિલ્ડ છે ન ફૂલી ફિલ્ડ છે ટી ટુ જી. તો આ અનસિમેટ્રિક કહેવાય. અને ટી ટુ જીથી જોન ટેલર ડિસ્ટોર્શન થાય મતલબ એ વીક જોન ટેલર ડિસ્ટોર્શન હોય છે. ડી સેવન, ડી ટુ ડી સેવન એક સરખું હોય. તો જુઓ ડી ટુ ડી સેવન માટે આમાં પણ વીક જોન ટેલર ડિસ્ટોર્શન થાય. પણ ડી એઇટની વાત કરો, માનો કે ટી એઇટ, તો ડી એઇટમાં શું થઈએ, ટી ટુ જી ફૂલ થઈ ગઈ અને ઇઝી અપ ફિલ્ડ છે, આ સિમેટ્રિક કન્ફિગ્યુરેશન છે. તો ટી ટુ જી એઇટ ઇઝી ટુ, આ સિમેટ્રિક કહેવાય. આમાં જેટીડી ન થાય, જોન ટેલર ડિસ્ટોર્શન ન થાય. ઓકે, ડી નાઇન ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન. ડી નાઇન તો ટી ટુ જી તો ફૂલ છે પણ ઇઝીમાં ત્રણ ઇલેક્ટ્રોન છે, આ અનસિમેટ્રિક કહેવાય. આમાં સ્ટ્રોંગ જોન ટેલર ડિસ્ટોર્શન થાય. ડી ટેન ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન. હવે ડી ટેન કન્ફિગ્યુરેશન જુઓ, આ તો ફૂલી ફિલ્ડ થઈ ગઈ બધી જ ઓર્બિટલ, તો આમાં જેટીડી ન થાય. તો જેટીડી કેમાં ન થાય, તો હું તમને યાદ કરાવી દઉં ફરીવાર. ટી ટુ જી હાફ ફિલ્ડ મતલબ ડી થ્રી, ઇઝી હાફ ફિલ્ડ ટી ટુ જી સાથે તો ડી ફાઈવ, ઇઝી ટી ટુ જી ફૂલ તો ડી એઇટ, અને બંને ફૂલ કરી નાખો ટી ટુ જી ની ઇઝી તો ડી ટેન. મતલબ ડી થ્રી, ડી ફાઈવ, ડી એઇટ અને ડી ટેન, આ કન્ફિગ્યુરેશનમાં જેટીડી ન થાય. એ સિવાયની છ ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશનમાં જોન ટેલર ડિસ્ટોર્શન થાય. એ છ માંથી ચાર કન્ફિગ્યુરેશન એવી છે જેમાં વીક જોન ટેલર ડિસ્ટોર્શન થાય. વીક એ ચાર કઈ? ડી વન ડી સિક્સ, ડી ટુ ડી સેવન. એ સિવાય બે કન્ફિગ્યુરેશન છે એમાં સ્ટ્રોંગ જેટીડી થાય. કઈ? સ્ટ્રોંગ જેટીડી વાળી ડી ફોર અને ડી નાઇન. આ સિવાયની કન્ફિગ્યુરેશન ડી થ્રી, ડી એઇટ અને ડી ફાઈવ, ડી ટેન, આમાં જેટીડી ન થાય. તો જોન ટેલર ડિસ્ટોર્શન હાઈ સ્પીન કોમ્પ્લેક્સીસ માટે જોન ટેલર ડિસ્ટોર્શન થાય કે નહીં, તો જુઓ. પ્રેડિક્ટ ધી જોન ટેલર ડિસ્ટોર્શન ઇન ઓક્ટાહેડ્રલ કોમ્પ્લેક્સીસ. ઓક્ટાહેડ્રલ કોમ્પ્લેક્સીસ માટે સૌથી પહેલાં ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશનની વાત કરી દેવાની. જુઓ, ડી ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન ડી વન ટુ ડી ટેન. લેફ્ટ હેન્ડ સાઈડમાં આપણે હાઈ સ્પીનની વાત કરીએ છીએ અને રાઇટ હેન્ડ સાઈડમાં લો સ્પીનની વાત હશે. તો ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન હાઈ સ્પીન માટે ખબર જ છે બધાને. ડી વન ટુ ડી ટેન, એમાં ફરી એકવાર જોન ટેલર ડિસ્ટોર્શન થાય કે નહીં, તો ક્લિયર જ છે. ડી વન ટી ટુ જી વન મતલબ ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન જોઈને ખબર પડે કે આ અનસિમેટ્રિક છે, એમાં વીક જોન ટેલર ડિસ્ટોર્શન થશે. ડબલ્યુ ફોર વીક. ડી ટુ, આમાં પણ ટી ટુ જીથી જોન ટેલર ડિસ્ટોર્શન થાય, વીક. ડી થ્રી, આ સિમેટ્રિક છે, આમાં જોન ટેલર ડિસ્ટોર્શન નહીં થાય. સિમેટ્રિક ડી થ્રી, આમાં જોન ટેલર ડિસ્ટોર્શન નહીં થાય. ડી ફોર, આ ઇઝીના લીધે જેટીડી થાય, આમાં સ્ટ્રોંગ જોન ટેલર ડિસ્ટોર્શન. ડી ફાઈવ, આ સિમેટ્રિક છે, આમાં જોન ટેલર ડિસ્ટોર્શન ના હોય. ડી સિક્સ અને ડી વન ડી સિક્સ એક સરખું હોય, વીક જોન ટેલર ડિસ્ટોર્શન. ડી ટુ ડી સેવન સરખું હોય, વીક જોન ટેલર ડિસ્ટોર્શન. ડી એઇટ, આમાં જોન ટેલર ડિસ્ટોર્શન થાય નહીં, સિમેટ્રિક છે. ડી નાઇન, ઇઝીના લીધે જેટીડી થતું હોય, સ્ટ્રોંગ જોન ટેલર ડિસ્ટોર્શન. ડી ટેન ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન સિમેટ્રિક હોય છે, એમાં જોન ટેલર ડિસ્ટોર્શન નહીં થાય, સિમેટ્રિક છે. તો આ દસ કન્ફિગ્યુરેશન થઈ ગઈ. દસમાંથી ચાર કન્ફિગ્યુરેશન જે સિમેટ્રિક છે, ડી થ્રી, ડી ફાઈવ, ડી એઇટ, ડી ટેન, આમાં જેટીડી ન થાય. એ સિવાયની છ કન્ફિગ્યુરેશનમાં જોન ટેલર ડિસ્ટોર્શન થાય. એ છમાંથી ચાર કન્ફિગ્યુરેશન એવી, ડી વન, ડી ટુ, ડી સિક્સ, ડી સેવન, આમાં વીક જેટીડી થાય. અને બે કન્ફિગ્યુરેશન ઇમ્પોર્ટન્ટ છે, ડી ફોર અને ડી નાઇન, એમાં સ્ટ્રોંગ જોન ટેલર ડિસ્ટોર્શન થાય. તો આ હાઈ સ્પીન કોમ્પ્લેક્સમાં જોન ટેલર ડિસ્ટોર્શન થાય કે નહીં, અને જો થાય તો કેવું, વીક કે સ્ટ્રોંગ, એની વાત થઈ. હવે આપણે લો સ્પીન,
डायरेक्ट तमने जोई ने खबर पड़ी जाए कि कन्फिग्यूर कि कई इलेक्ट्रॉनिक कन्फिग्युरेशन में केव जेटीडी थे। तो लो स्पीन इलेक्ट्रॉनिक कन्फिग्युरेशन तो क्लियर है बधाई ने, जो फेरफार है ये अमुक में ज एक चित्रण तो सरखी ज आए। पी टी टू जी पहला कम्प्लीट थे मतलब डी सिक्स सुधी जाओ तो टी टू जी में ज इलेक्ट्रॉन आए, और टी टू जी कम्प्लीट थे पीछे ई जी में इलेक्ट्रॉन आए। तो डी वन ग्राफिकल रिप्रेजेंटेशन पर जोई शकाय छे सीधूज ग्राफिकल में डी वन ए जीटी जोईए मतलब वीक जेटीडी, डी टू वीक जेटीडी, डी थ्री आम जेंटल डिस्टोर्शन नहीं थे सीमेट्रिक थी गयो। डी फोर लॉस्पिन कॉम्प्लेक्स माटे बात करिए हवे भाई तो डी फोर नीचे ज रही से आम जेंटल डिस्टोर्शन थाय से पण वीक थी से आगळ जे डी सिक्स हतुं एना जेवुं थई गयुं। डी फोर माटे वीक जेंटल डिस्टोर्शन। डी फाइव, डी फाइव एक रीते जुओ तो सीमेट्रिक कहवाया पण ज्यारे लॉस्पिन में गोठवो तो ये सीमेट्रिक न रही अनसिमेट्रिक थी जाए लॉस्पिन माटे तो आम वीक जेंटल डिस्टोर्शन थाय। डी सिक्स टी टू जी सिक्स आ सीमेट्रिक थी गयु लॉस्पिन, डी सिक्स लॉस्पिन सीमेट्रिक आम जेंटल डिस्टोर्शन ना थाय। डी सेवन इम्पोर्टंट है टी टू जी थी थे सॉरी ईजी थी जेटीडी थे और स्ट्रॉंग जेटीडी हो। डी एट इलेक्ट्रॉनिक कन्फिग्युरेशन सीमेट्रिक थी गयु जेटीडी न थाय। डी नाइन स्ट्रॉंग जेंटल डिस्टोर्शन। डी टेन आम जेंटल डिस्टोर्शन न थाय। तो चार कन्फिग्युरेशन जेमा वीक जेंटल डिस्टोर्शन थाय छे ये चार कन्फिग्युरेशन थाय छे डी वन डी टू, डी वन डी टू अने डी फोर डी फाइव आ वीक जेटीडी। डी वन डी टू डी फोर डी फाइव ए सीवायनी बे कन्फिग्युरेशन एमां स्ट्रॉंग जेटीडी थाय। डी फोर अने डी नाइन सॉरी डी फोर नहीं डी सेवन अने डी नाइन आज बात थाय छे ये छे लो स्पिन कॉम्प्लेक्सिस माटे। डी फोर सॉरी डी सेवन अने डी नाइन स्ट्रॉंग जेटीडी अने डी वन डी टू डी फोर डी फाइव वीक जेटीडी। तो फरीवार डी वन डी टू अने डी थ्री ए जीटी ज रही से डी वन डी टू डी थ्री हाई स्पीन लो स्पीन यहाँ सुधी सरखूज हो डी वन वीक जेटीडी डी टू वीक जेटीडी अने डी थ्री है तो सीमेट्रिक है एम जेटीडी ना थे। डी फोर में अँ वीक आवशे डी फोर अने डी फाइव बने में वीक जेटीडी थे पण डी सिक्स कंसिडर करो तो ये सीमेट्रिक थी है एम जेंटल डिस्टोर्शन ना थे टी टू जी फूल थी गई सीमेट्रिक। डी सेवन स्ट्रॉंग जेंटल डिस्टोर्शन डी सेवन स्ट्रॉंग जुओ हाई स्पीन में वीक जेटीडी हो डी सेवन लो स्पीन में स्ट्रॉंग होने डी सिक्स हाई स्पीन में वीक जेटीडी होने लो स्पीन में जेटीडी ना थे। डी एट बने बाजू सरखू है कारण के डी एट ऑक्टाइडल कॉम्प्लेक्स में हाई स्पीन लो स्पीन सरखूज हो बाय डिफॉल्ट हाई स्पीन कंसिडर थे सीमेट्रिक कहवा में जेंटल डिस्टोर्शन ना थे। डी नाइन इलेक्ट्रॉनिक कन्फिग्युरेशन स्ट्रॉंग जेंटल डिस्टोर्शन और डी टेन जे है ये सीमेट्रिक कंसिडर थे डी टेन में जेंटल डिस्टोर्शन थत नहीं सीमेट्रिक है। तो लो स्पीन में दस में चार कन्फिग्युरेशन में जेटीडी नहीं थत छाई है छ में चार कन्फिग्युरेशन एवं है जेमें वीक जेटीडी है डी वन डी टू डी फोर डी फाइव ने स्ट्रॉंग जेटीडी डी सेवन और डी नाइन इलेक्ट्रॉनिक कन्फिग्युरेशन। तो आ वात जेंटल डिस्टोर्शन थाय के नहीं अने जो थाय तो केव वीक के स्ट्रॉंग आनी वात थी। हवे इम्पोर्टंट बात करवानी है सौथी इम्पोर्टंट पोर्शन है ये हवे आटले सुधी हवे तमे क्लियर थई गयुं के कोईपण कॉम्प्लेक्स आपेलो होय तमे नक्की करी शको वीक के स्ट्रॉंग जेंटल डिस्टोर्शन थाय के नहीं पण हजी ए नक्की करवानुं बाकी छे के वीक के स्ट्रॉंग जेटीडी थाय यहाँ सुधी तमे पहोंची गया पण ये क्यारे जेड आउट थाय अने क्यारे जेड इन थाय ये पण थियोरेटिकल आपणे नक्की करी शके के क्यारे कॉम्प्लेक्स जेड आउट थईशे अने क्यारे जेड इन तैयार थईशे। तो एना माटे शुं करीशुं
તો એના માટે ફરી એકવાર આપણે ડી ઓર્બિટલનું ફૂલ સ્પ્લિટિંગ સમજવું પડશે, ક્લિયર કરવું પડે, અને ત્યાર પછી ક્રિસ્ટલ ફિલ્ડ સ્ટેબિલાઇઝેશન એનર્જી CFSE કમ્પ્લીટ કરવું પડશે. તો ફરી એકવાર હું યાદ કરાવી દઉં કે ડી ઓર્બિટલનું જે બે ભાગમાં સ્પ્લિટિંગ થાય છે, T2G અને EG નું, એટલા જ અટકતું નથી, ત્યાંથી પણ આગળ સ્પ્લિટિંગ થાય છે. ફોર એક્ઝામ્પલ T2G નું સ્પ્લિટિંગ બે ભાગમાં થાય અને EG નું સ્પ્લિટિંગ પણ બે ભાગમાં થાય. તો ફરી એકવાર આપણે ફૂલ સ્પ્લિટિંગ કમ્પ્લીટ થાય પછી જ નક્કી કરી શકીએ કે કોઈ પણ જેન્ટલર ડિસ્ટોર્શન થાય છે એ ZIN હશે કે ZOUT હશે, કારણ કે એની CFSE પણ આપણે કેલ્ક્યુલેટ કરવી પડશે આગળ. તો એ કઈ રીતે નક્કી કરાય? તો એના માટે પહેલાં ફૂલ સ્પ્લિટિંગની વાત કરી દઈએ આપણે. તો જો ફૂલ સ્પ્લિટિંગ માટે બરાબર સમજવું, જેવી રીતે ડી ઓર્બિટલનું સ્પ્લિટિંગ થાય છે T2G અને EG માં, એ જ રીતે T2G નું અને EG નું પણ સ્પ્લિટિંગ થાય છે. તો આપણે એ ડિટેલમાં એકવાર સમજી લઈએ. ડી ઓર્બિટલ સ્પ્લિટિંગ થાય તો એનું સ્પ્લિટિંગ યુનિટ હોય છે ડેલ્ટા ઓક્ટાહેડ્રલ. એ જ રીતે જ્યારે T2G સ્પ્લિટિંગ થાય છે તો એનો સ્પ્લિટિંગ યુનિટ Δ2 થી બતાવાય, અને EG સ્પ્લિટિંગ થાય તો એનો સ્પ્લિટિંગ યુનિટ Δ1 થી બતાવાય છે. તો પહેલાં T2G નું આપણે સ્પ્લિટિંગ જોઈ લઈએ. સ્પ્લિટિંગ ઓફ T2G ઓર્બિટલ, T2G ઓર્બિટલ 3 છે અને નામ ક્લિયર કટ છે બધાને, TXY, DYZ અને DZX. બે ભાગમાં સ્પ્લિટિંગ થાય, બરાબર સમજજો. જ્યારે પણ તમે આના ટુકડા કરો ત્યારે XZ અને YZ આ ક્યારેય અલગ ન થાય, આ જોડે જ હોય, DXZ અને YZ, કારણ કે એની એનર્જી પેરેલલ હોય એક સાથે, એટલે તો આપણે ZZ વાળા એક બાજુ લીધા હતા. તો XZ અને YZ સાથે જ રહી છે જ્યાં પણ સ્પ્લિટ કરાવો ત્યાં, અને DXY અલગ પડે. તો એમનું નામ જુઓ. પહેલી વાર બે પોસિબિલિટી હશે આની સ્પ્લિટિંગની, એમાંની પહેલી પોસિબિલિટીની આપણે વાત કરીએ છીએ. પહેલી પોસિબિલિટીમાં DXZ અને YZ જે રાઇટ હેન્ડ સાઈડ છે એમાં આપણે નીચે તરફ લખીએ છીએ અને XY ઉપર તરફ છે. બેરી સેન્ટર વચ્ચેથી લાઈન હાંકીએ છીએ, બેરી સેન્ટરથી નીચે તરફ જે સ્પ્લિટિંગ એનર્જી છે એનો યુનિટ થાય છે Δ2. કેટલું છે? તો કે -1/3 Δ2. ઉપર બેરી સેન્ટરથી ઉપર એટલે કે અબોવ ધ બેરી સેન્ટર જે સ્પ્લિટ થાય છે, DXY એક્સાઇટેડ અબોવ ધ બેરી સેન્ટર, +2/3 Δ2. આ રાઇટ હેન્ડ સાઈડની વાત થઈ જે એક પોસિબિલિટી છે, માત્ર એક પોસિબિલિટી. હવે લેફ્ટ હેન્ડ સાઈડની પોસિબિલિટી જોઈએ, એમાં DXYને આપણે નીચે તરફ રાખીશું. બીજી પોસિબિલિટી જો, DXY નીચે તરફ છે, DXZ અને YZ ઉપર તરફ છે. તો એમની સ્પ્લિટિંગ એનર્જી જુઓ, બેરી સેન્ટરથી નીચે તરફ -2/3 Δ2 અને બેરી સેન્ટરથી ઉપર તરફ +1/3 Δ2. તો આ જે સ્પ્લિટિંગ છે એ T2G ઓર્બિટલનું છે, અને T2G નું સ્પ્લિટિંગ બે પોસિબિલિટીમાં થાય. રાઇટ હેન્ડ સાઈડમાં શું લખેલું છે? તો કે XZ YZ નીચે તરફ છે, ઉપર તરફ XY છે. લેફ્ટ હેન્ડ સાઈડમાં XY નીચે તરફ છે, XZ YZ ઉપર તરફ. હવે આ બેમાંથી કોઈ પણ એક રીતનું સ્પ્લિટિંગ થયેલું હશે, અને એ આપણે થિયરિટિકલ નક્કી કરવાનું છે કે કેવા પ્રકારનું છે એ પણ આપણે નક્કી કરીશું. તો આ T2G નું સ્પ્લિટિંગ છે. નેક્સ્ટ આપણે આગળ વાત કરીશું EG નું સ્પ્લિટિંગ, સ્પ્લિટિંગ ઓફ EG ઓર્બિટલ. EG ઓર્બિટલ બે પ્રકારની છે, DX² Y² અને DZ². તો આમાં પણ બે પોસિબિલિટી છે. જો પહેલાં એક પોસિબિલિટીની વાત કરી દઈએ, રાઇટ હેન્ડ સાઈડ તરફ ઝેડ જે આવે છે એને આપણે નીચે તરફ રાખીએ, મતલબ DZ² બેરી સેન્ટરથી ઉપર તરફ DX² Y² છે, અને બંનેમાં એક એક બ્લોક છે, અને આમની સ્પ્લિટિંગ યુનિટ જે છે એનર્જીનો યુનિટ એ છે Δ1. તો બેરી સેન્ટરથી નીચે તરફ DZ² -1/2 Δ1, અબોવ ધ બેરી સેન્ટર, બેરી સેન્ટરની ઉપર તરફ DX² Y² +1/2 Δ1 રહેશે. તો આ એક પોસિબિલિટી થઈ. હવે બીજી પોસિબિલિટી જોઈએ લેફ્ટ હેન્ડ સાઈડની, ઉલટાવી નાખીએ, DX² Y² નીચે લઈ લઈએ, DZ² ઉપર. તો બેરી સેન્ટરની નીચે સ્પ્લિટિંગ એનર્જી -1/2 Δ1 અને ઉપર તરફ બેરી સેન્ટરથી ઉપર DZ² +1/2 Δ1. આ તો એક સિમેટ્રિક છે, એક જેવા છે, એક એક ટુકડો જ આવે છે બે બાજુ, એટલે 1/2 છે.
જ્યારે પહેલાંમાં શું હતું, ઇઝ ટી ટુ જી ઓર્બિટલમાં તો બે ટુકડા એક બાજુ છે, એક ટુકડો એક બાજુ છે, એટલે 1/3 અને 2/3 એવા ભાગ પાડેલા હતા. તો આ પ્રકારે ટી ટુ જી અને ઇઝીનું સ્પ્લિટિંગ રહે છે. હવે આ બેને આપણે ભેગા કરવાના છે, મતલબ ડી ઓર્બિટલનું ફૂલ સ્પ્લિટિંગ જોવાનું છે. જુઓ, ફૂલ ડી ઓર્બિટલ સ્પ્લિટિંગ ઇન ઓક્ટાહેડ્રલ હાઈ સ્પિન કોમ્પ્લેક્સીસ, અને લો સ્પિનમાં પણ આ જ સ્પ્લિટિંગ આવે. તો ધ્યાનથી જોવાનું છે સ્પ્લિટિંગ. આપણે બંને પોસિબિલિટી પેરેલલ એક સાથે આપીએ છીએ. જુઓ, 5D ઓર્બિટલ છે, ડી એક્સ વાય વાય ઝેડ ઝેડ એક્સ, ડી ઝેડ સ્ક્વેર અને ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. બેરી સેન્ટર હાકી લઈએ છીએ, આ બેરી સેન્ટરની લાઈન છે. હવે આગળ તમને ખબર છે કે ઓક્ટાહેડલ છે એમનું સ્પ્લિટિંગ બે ભાગમાં થાય છે, ટી ટુ જી અને ઇઝીમાં. આ બંને સાઈડ જે લખેલી છે એ સિમેટ્રિક છે, એક સરખી. બરાબર ક્લિયર યાદ રાખવાનું, લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઇટ હેન્ડ સાઈડ મેન્ટેન કરવાનું છે. તો લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઇટ હેન્ડ સાઈડ એક સરખું છે, બે બાજુ કોઈ ફેરફાર નથી. એકનું એક સ્પ્લિટિંગ લખેલું છે બે વાર, પણ હવે ફેરફાર થશે કારણ કે ટી ટુ જીનું સ્પ્લિટિંગ આપણે જોઈ લીધું, બે પોસિબિલિટી છે અને બંને પોસિબિલિટી આપણે લખીશું. ટી ટુ જી ઓર્બિટલ બેરી સેન્ટરથી નીચે તરફ આપણને ખબર છે એમની વેલ્યુ કેટલી છે, -0.4 ડેલ્ટા ઓક્ટાહેડ્રલ, અને બેરી સેન્ટરથી ઉપર તરફ +0.6 ડેલ્ટા ઓક્ટાહેડ્રલ. આ નોર્મલ સ્પ્લિટિંગ છે. હવે આપણે એક સ્ટેપ આગળ જવાનું છે. ટી ટુ જીનું સ્પ્લિટિંગ રાઇટ હેન્ડ સાઈડમાં આપણે જોઈ લઈએ, ડી એક્સ ઝેડ વાય ઝેડને નીચે તરફ રાખેલા છે અને ડી એક્સ વાય ઉપર છે. ટી ટુ જીના એના બેરી સેન્ટરમાં નીચે તરફ -1/3 ડેલ્ટા ટુ અને અબવ બેરી સેન્ટર +2/3 ડેલ્ટા ટુ. આ એક પોસિબિલિટી થઈ રાઇટ હેન્ડ સાઈડની. હવે લેફ્ટ હેન્ડ સાઈડની વાત કરી દઈએ. લેફ્ટ હેન્ડ સાઈડમાં ડી એક્સ વાય નીચે તરફ છે, એક્સ ઝેડ વાય ઝેડ ઉપર તરફ છે, અને એમની સ્પ્લિટિંગ એનર્જી -2/3 ડેલ્ટા ટુ ડી એક્સ ઝેડ વાય ઝેડની +1/3 ડેલ્ટા ટુ. આ ટી ટુ જીના બંને પોસિબલ સ્પ્લિટિંગ આવી ગયા. હવે ઇઝીના બંને પોસિબલ સ્પ્લિટિંગની વાત કરીએ. જુઓ રાઇટ હેન્ડ સાઈડ, રાઇટ હેન્ડ સાઈડમાં અહીંયા એક્સ ઝેડ વાય ઝેડ નીચે તરફ રાખેલા છે, તો અહીંયા ડી ઝેડ સ્ક્વેર જ નીચે આવવું જોઈએ. આગળ ડી ઝેડ સ્ક્વેર એમની સ્પ્લિટિંગ એનર્જી -1 છે, -1/2 -1, અને બેરી સેન્ટરથી ઉપર ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર +1/2 -1. એ જ રીતે જ્યારે લેફ્ટ હેન્ડ સાઈડ મેન્ટેન કરો તે અહીંયા ટી ટુ જીમાં ડી એક્સ વાય નીચે તરફ રાખેલા છે, તો અહીંયા ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર નીચે તરફ આવવું જરૂરી છે. સ્પ્લિટિંગ એનર્જી -1/2 -1, અને બેરી સેન્ટરની ઉપર +1/2 -1. આ જે સ્પ્લિટિંગ છે એ ફૂલ સ્પ્લિટિંગ ડી ઓર્બિટલ ટી ટુ જી અને ઇજીના સ્પ્લિટિંગ સાથે છે. હવે આપણે જે જહન ટેલર ડિસ્ટોર્શનની વાત કરી હતી કે ભાઈ ડી એક્સ ઝેડ વાય ઝેડ અથવા તો ડી ઝેડ સ્ક્વેર, આમાં ઇલેક્ટ્રોન આવે ડી એક્સ વાય એટલે એક્સ ઝેડ વાય ઝેડ, રાઇટ હેન્ડ સાઈડની વાત કરીએ, ડી એક્સ ઝેડ વાય ઝેડ અથવા તો ડી ઝેડ સ્ક્વેર, આમાં જો ઇલેક્ટ્રોન આવે ત્રણમાંથી એકમાં, તો ઝેડ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે, અને ઝેડ ઉપર ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો એને ઝેડ આઉટ કહેવાય. લેફ્ટ હેન્ડ સાઈડ ડી એક્સ વાય અથવા તો ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર, આમાં જો ઇલેક્ટ્રોન આવે ને ઇલેક્ટ્રોન ડેન્સિટી વધે તો એને આપણે ઝેડ ઇન કહીએ છીએ. તો બરાબર ક્લિયર રાખજો, આમને જ રેફરન્સ તરીકે લઈ, અને લેફ્ટ હેન્ડ સાઈડમાં ઇલેક્ટ્રોન આવે અને એનર્જી વધે, આપણે સીએફએસી પણ કેલ્ક્યુલેટ કરવાની છે, દરેકની સીએફએસી બંને બાજુની કેલ્ક્યુલેટ કરવાની, અને લેફ્ટ હેન્ડ સાઈડની સીએફએસી વધે તો એને ઝેડ ઇન કહેવાય, અને જો રાઇટ હેન્ડ સાઈડની સીએફએસી વધશે તો એ ઝેડ આઉટ કહેવાય છે. તો D1થી લઈ અને D10 એક પછી એક ઇલેક્ટ્રોન ભરવાના, બંને બાજુ પોસિબિલિટી ચેક કરતી જવાની, અને બંનેની સીએફએસી કેલ્ક્યુલેટ કરવાની, લેફ્ટ હેન્ડ સાઈડ રાઇટ હેન્ડ સાઈડ, પછી ખબર પડે કે જેની સીએફએસી વધારે, નેગેટિવમાં જેમ એનર્જી વધારે હોય એમ વધારે હોય સીએફએસી. આપણે વાત થઈ ગઈ છે CFT1માં કે ભાઈ જેમ નેગેટિવમાં સીએફએસી વધારે એમ વધારે, તો જેમ જે સીએફએસી વધારે આવશે એ બાજુનું એ જહન ટેલર ડિસ્ટોર્શન કહેવાશે. મતલબ લેફ્ટ હેન્ડ સાઈડ સીએફએસી વધે તો ઝેડ ઇન, રાઇટ હેન્ડ સાઈડ સીએફએસી વધે તો ઝેડ આઉટ. તો શરૂઆત કરીએ. જુઓ એક્ઝામ્પલ D1 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન. હાઈ સ્પિનની જ વાત કરીએ છીએ, તમને ખબર છે D1 છે એ વીક જહન ટેલર ડિસ્ટોર્શન થાય છે, પણ કેવું, ઝેડ ઇન કે ઝેડ આઉટ? તો એના માટે
एक इलेक्ट्रॉन ने डी ऑर्बिटल में आप लीए छे तो आ मेन डी ऑर्बिटल में एक इलेक्ट्रॉन आ गयो। हवे ए सीमेट्रिकली टी टू जी ऑर्बिटल में आवशे, बे बाजू जो लेफ्ट हेन्ड साइड राइट हेन्ड साइड बंने में आवशे। अहीं सुधी बंने नी एनर्जी सरखी होय, सरखी एटले केटली हशे तो कैलक्युलेशन करिए, -0.4 डेल्टा ऑक्टाइड्रल बंने बाजू लेफ्ट हेन्ड साइड राइट हेन्ड साइड। पण हवे आ जे लेफ्ट हेन्ड साइड नो इलेक्ट्रॉन जे छे एने आगळ जे स्प्लिटिंग थाय छे एमां जावा दईशुं तो ये आवशे डी एक्स वाई में, इलेक्ट्रॉन क्या आवशे डी एक्स वाई में। तो हवे एनी स्प्लिटिंग एनर्जी आटली वधी जाए, आटलो पोर्शन जे लो -2/3 डेल्टा टू, तो एमनी स्प्लिटिंग एनर्जी -2/3 डेल्टा टू। पण राइट हेन्ड साइड में जो आ इलेक्ट्रॉन आगळ हालशे तो ये आवशे डी एक्स जेड अथवा तो डी वाई जेड में, અને એની સ્પ્લિટિંગ એનર્જી કેટલી થાય, એક જ ઇલેક્ટ્રોન છે 1 × -2 / 1/3, અને લેફ્ટ હેન્ડ સાઈડમાં શું હતું 1 × -2/3, તો આની CFAC -1/3 ડેલ્ટા ટુ થાય છે। તો હવે કમ્પેર કરો બે બાજુ CFAC કોની વધારે થઈ, લેફ્ટ હેન્ડ સાઈડની વધારે થઈ કે રાઇટ હેન્ડ સાઈડની, લેફ્ટ હેન્ડ સાઈડ આ -0.4 તો સરખું જ છે બે બાજુ, પણ અહીંયા -2/3 ડેલ્ટા ટુ છે અને અહીં -1/3 ડેલ્ટા ટુ છે, અને નેગેટિવમાં CFAC જેમ વધારે એમ આપણે વધારે કન્સિડર કરવાની હોય, તો લેફ્ટ હેન્ડ સાઈડ -2/3 ડેલ્ટા ટુ છે એ વધારે કહેવાય, એટલે એમ કહેવાય કે ઝેડ ઇનની CFAC ઝેડ આઉટ કરતાં વધારે છે, એટલે D1 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન એમાં વીક JTD થાય છે, એ ઝેડ ઇન હશે, એ ઝેડ ઇન હશે। ઓકે D2 સેકન્ડ ઇલેક્ટ્રોન લઈએ, એ બીજો ઇલેક્ટ્રોન ક્યાં આવશે T2G માં। હવે T2G માં લેફ્ટ હેન્ડ સાઈડની પહેલાં વાત કરીએ, પહેલાં CFAC જુઓ, બે ઇલેક્ટ્રોન છે નોર્મલ, -0.4 × 2, CFAC = −0.4 × 2 કરી નાખો એટલે 0.8 ડેલ્ટા ઓક્ટાઇડ્રલ થઈ જશે। હવે લેફ્ટ હેન્ડ સાઈડનો ઇલેક્ટ્રોન એ નીચે તરફ ના આવે, એ તો ઉપર જ આવશે, કે આમાં કારણ કે લો સ્પિન ક્યારેય ન ગોઠવાય, આગળ જે સ્પ્લિટિંગ થાય T2G નું એમાં લો સ્પિન ક્યારેય ના અરેન્જ થાય, એટલે એ ઉપર જ આવે, તો ઇલેક્ટ્રોન DXZ માં એન્ટર થઈશે। હવે આની CFAC કેલ્ક્યુલેટ કરો તો કેટલી થાય, તો કે -2/3, આ 1 × -2/3 +1 × +1/3, તો બાકી કેટલું વધે આ બેનું -1/3, તો એ થઈ છે -1/3 ડેલ્ટા ટુ। પણ રાઇટ હેન્ડ સાઈડમાં આ જે ઇલેક્ટ્રોન છે એ ક્યાં જઈશે, તો એ આવશે DYZ માં। તો હવે CFAC કેલ્ક્યુલેટ કરીએ તો શું થઈએ, તો જુઓ બે ઇલેક્ટ્રોન થઈ ગયા નીચે તરફ, 2 × -1/3, તો એનો આન્સર આવે -2/3 ડેલ્ટા ટુ। તો હવે કમ્પેરિઝન કરીએ બંને બાજુ કઈ CFAC વધારે છે, તો ઝેડ આઉટ મતલબ રાઇટ હેન્ડ સાઈડની CFAC વધારે છે, તો CFAC ઓફ ઝેડ આઉટ ઇઝ ગ્રેટર દેન ઝેડ ઇન, તો આ જે D2 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન જે છે એમનો વીક જાન્ટેલર ડિસ્ટોર્શન થાય છે, અને એ વીક જે છે એ ઝેડ આઉટ પ્રકારનું થાય। નેક્સ્ટ D3 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન, થર્ડ ઇલેક્ટ્રોન એકદમ સિમ્પલ છે, આ તો T2G અપફીડ થાય છે, સિમેટ્રિક છે આપણે જાણીએ છીએ, CFAC કેલ્ક્યુલેશન કરો તો બંને બાજુ કેટલી થાય છે -1.2 ડેલ્ટા ઓક્ટાઇડ્રલ, પણ થર્ડ ઇલેક્ટ્રોન અહીંયા જે એડ થયો છે લેફ્ટ હેન્ડ સાઈડમાં આવીશું તો DYZ માં આવશે, અને એ જ ઇલેક્ટ્રોન YZ માં આવી જાય અને CFAC કેલ્ક્યુલેટ કરો તો નીચે તરફ -2/3 ડેલ્ટા ટુ થઈ જાય, અને ઉપર તરફ પણ એ જ થઈ જાય 2 × 1/3, એટલે કેટલું થાય 2/3, તો સામે સામે કેન્સલ થઈ 0 થઈ જાય, 0.0 ડેલ્ટા ટુ, અને એ જ ઇલેક્ટ્રોન રાઇટ હેન્ડ સાઈડમાં લઈ જઈએ તો એ આવશે DXY માં, અને CFAC કેલ્ક્યુલેટ કરો તો આમાં પણ -1/3 × 2 +1 × 2/3, તો એનો આન્સર થઈ જાય 0.0 ડેલ્ટા ટુ। તો આ તો બે બાજુ સરખું થઈ ગયું, મતલબ આ સિમેટ્રિક કન્ફિગ્યુરેશન છે D3, અને D3 સિમેટ્રિક છે તો D3માં જાન ટેલર ડિસ્ટોર્શન ન થાય, નો જાન ટેલર ડિસ્ટોર્શન, એટલે એમાં ઝેડ ઇન ઝેડ આઉટની વાત જ ન આવે। નેક્સ્ટ D4 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન, હાઈ સ્પીનની વાત કરીએ છીએ એટલે D4 ફોર્થ ઇલેક્ટ્રોન ક્યાં એન્ટર થશે એ ક્લિયર રહેશે બધાને, ફોર્થ ઇલેક્ટ્રોન આવશે EG માં, જો લો સ્પીનની વાત કરતા હોત તો ફોર્થ ઇલેક્ટ્રોન T2G માં જ રહે, પણ હાઈ સ્પીન છે એટલે EG માં ઇલેક્ટ્રોન એડ થઈ જાય। હવે CFAC કેલ્ક્યુલેટ કરો તો 3 × -0.4 × 1.2 ડેલ્ટા ઓક્ટાઇડ્રલ હોય -1.2 +0.6 એટલે -0.6 ડેલ્ટા ઓક્ટાઇડ્રલ બાકી રહે છે, એટલે બંને તરફ -0.6 ડેલ્ટા ઓક્ટાઇડ્રલ છે। હવે લેફ્ટ હેન્ડ સાઈડનો ઇલેક્ટ્રોન DX² Y² માં આવશે, તો હવે CFAC કેટલી થાય,
तो के माइनस वन बाय टू डेल्टा वन। एज रीते राइट हेन्ड साइड नो इलेक्ट्रॉन अँ थी ये सीधो आवशे डीजेड स्क्वेर में तो एनी सी एफ एसी एनी पण माइनस वन बाय टू। हवे बन्ने बाजू सी एफ एसी सरखी थई गई अने कन्फिग्युरेशन केवी है तो के अनसिमेट्रिक छे अने जांटेलर डिस्टोर्शन पण स्ट्रॉंग थाई छे तो शुं करवानुं। तो याद राखो ज्यारे आवो केस आवे के कन्फिग्युरेशन अनसिमेट्रिक छे जांटेलर डिस्टोर्शन थाय छे अने वेल्यू सी एफ एसी नी एक सरखी आवे छे बन्ने बाजू जेड आउट इज इक्वल टू जेड इन थाय छे त्यारे हमेशा बाय डिफॉल्ट जेड आउट कंसिडर करवो आ इम्पोर्टंट छे। तो डी फोर ऑक्टाहेड्रल आइसपिन कन्फिग्युरेशन स्ट्रॉन्ग जांटेलर डिस्टोर्शन थाय अने ये जेड आउट होय। नेक्स्ट डी फाइव, डी फाइव फिफ्थ इलेक्ट्रॉन ईजी में आवशे अपफील्ड कन्फिग्युरेशन है टी टू जी अने ईजी बने 0.0 डेल्टा ऑक्टाहेड्रल पांचमो इलेक्ट्रॉन लेफ्ट हेन्ड साइड में डी जेड स्क्वेर में आवशे 0.0 डेल्टा वन અને રાઇટ હેન્ડ સાઈડમાં એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરમાં આવશે અને એની સી એફ એસી પણ 0.01। તો ડી ફાઇ સિમેટ્રિક છે એમાં જોન્ટલર ડિસ્ટોર્શન ના થાય। નેક્સ્ટ ડી સિક્સ, હવે ડી વન ડી સિક્સ એક જેવું હોય એટલે ફરી વાર રિપીટ થઈ છે। ડી સિક્સ સિક્સ ઇલેક્ટ્રોન ટી ટુ જીમાં છઠ્ઠો ઇલેક્ટ્રોન આવશે સી એફ એસી કેલ્ક્યુલેટ કરો તો માઇનસ પોઈન્ટ ફોર ડેલ્ટા ઓક્ટાઇટલ સિક્સ ઇલેક્ટ્રોન લેફ્ટ હેન્ડ સાઈડમાં ડી એક્સ વાયમાં આવશે। આ ત્રણ જે ઇલેક્ટ્રોન છે એની સી એફ એસી તો કેન્સલ થઈ સામે સામે બસ આ નવો જે ઇલેક્ટ્રોન આવ્યો છે એની જ કેલ્ક્યુલેટ કરો તો માઇનસ ટુ બાય થ્રી ડેલ્ટા ટુ। એ જ રીતે રાઇટ હેન્ડ સાઈડમાં જે ઇલેક્ટ્રોન એડ કરો છો એ ડી એક્સ એક્સ ઝેડમાં એડ કર્યો તો ત્રણની સી એફ એસી તો કેન્સલ થઈ જાય સામે સામે મતલબ આ એકની જ કેટલી થઈ તો કે માઇનસ વન બાય થ્રી ડેલ્ટા ટુ। બંને બાજુ કમ્પેરિઝન કરો તો લેફ્ટ હેન્ડ સાઈડ માઇનસ ટુ બાય થ્રી છે ડેલ્ટા ટુ છે રાઇટ હેન્ડ સાઈડ માઇનસ વન બાય થ્રી ડેલ્ટા ટુ છે તો જેડ ઇનની સી એફ એસી જેડ આઉટ કરતાં વધારે। તો ડી સિક્સ હાઈ સ્પિન વીક જેટીડી જેડ ઇન કન્સિડર થઈ। ડી સેવન, સેવન્થ ઇલેક્ટ્રોન ટી ટુ જીમાં એન્ટર થઈ છે અનસિમેટ્રિક કન્ફિગ્યુરેશન છે સી એફ એસી કેલ્ક્યુલેટ કરીએ તો માઇનસ પોઈન્ટ એટ ડેલ્ટા ઓક્ટાઇડ આઠમો જે ઇલેક્ટ્રોન છે ડી એક્સ ઝેડમાં આવે હવે ત્રણની સી એફ એસી સામે સામે કેન્સલ થઈ જાય તો બાકી વધે માઇનસ ટુ બાય થ્રી પ્લસ વન બાય થ્રી એટલે માઇનસ વન બાય થ્રી ડેલ્ટા ટુ। રાઇટ હેન્ડ સાઈડમાં એ જે ઇલેક્ટ્રોન છે એ ડી વાય ઝેડમાં આવશે ત્રણને હટાવી દો તો આમાં બે છે આટલું જ ઇમેજિન કરો તો ટુ મલ્ટીપ્લાય માઇનસ વન બાય થ્રી તો આન્સર રહેશે માઇનસ ટુ બાય થ્રી ડેલ્ટા ટુ। અને સી એફ એસીનું કમ્પેરિઝન કરીએ તો ઝેડ આઉટ ઇઝ ગ્રેટર ધેન ઝેડ ઇન, ઝેડ આઉટ ઇઝ ગ્રેટર ધેન ઝેડ ઇન તો આનો મતલબ શું થયો કે ડી સેવન વીક જેટીડી ઝેડ આઉટ। નેક્સ્ટ ડી એઇટ ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન, ડી એઇટ આઠમો જે ઇલેક્ટ્રોન છે એ ટી ટુ જીમાં આવશે અને ધ્યાનથી જુઓ તો કન્ફિગ્યુરેશન હવે સિમેટ્રિક થતી જાય છે કારણ કે ટી ટુ જી છે એ ફૂલી ફિલ્ડ છે અને ઇઝી હાફ ફિલ્ડ છે। આઠમો ઇલેક્ટ્રોન સી એફ એસી કેલ્ક્યુલેશન કરીએ તો ટી ટુ જીનું જે સ્પ્લિટ થાય છે એ પહેલાં માઇનસ વન બાય ટુ ડેલ્ટા ઓક્ટાઇટલ હોય છે અને એઇટ ઇલેક્ટ્રોન જે એડ કરશો તો ટી ટુ જી ફૂલ થાય છે અને એની સી એફ એસી 0.0 ડેલ્ટા ટુ થઈ જાય। એ જ રીતે રાઇટ સાઈડમાં પણ સિમેટ્રિક થાય છે અને એની સી એફ એસી 0.0 ડેલ્ટા ટુ। અહીંયા કન્ફિગ્યુરેશન જ સિમેટ્રિક છે એટલે આમાં જેટીડી થતું નથી, નો જાન્ટેલર ડિસ્ટોર્શન। ડી નાઇન ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન, ડી નાઇન નવમો ઇલેક્ટ્રોન ઇઝીમાં એન્ટર થાય છે, ઇઝીમાં ઉપર તરફ લેફ્ટ હેન્ડ સાઈડમાં સી એફ એસીની કેલ્ક્યુલેશન કરીએ તો ટી ટુ જીના સ્પ્લિટિંગ પહેલાં માઇનસ પોઈન્ટ સિક્સ ડેલ્ટા ઓક્ટાઇટલ હશે બંને બાજુ, લેફ્ટ હેન્ડ સાઈડમાં જે ઇલેક્ટ્રોન છે એ આવશે ડી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરમાં તો માઇનસ વન બાય ટુ ડેલ્ટા વન આ સ્પ્લિટિંગ એનર્જી રહેશે। એ જ રીતે રાઇટ હેન્ડ સાઈડમાં પણ એ જ થઈ જાય માઇનસ વન બાય ટુ ડેલ્ટા વન। હવે અહીંયા કન્ડિશન જુઓ બે બાજુ સી એફ એસી સરખી છે અને અનસિમેટ્રિક કન્ફિગ્યુરેશન છે અને આપણને ખબર છે ડી નાઇન છે ઇઝીથી જેન્ટેલર ડિસ્ટોર્શન થાય તો એ સ્ટ્રોંગ જેટીડી હોય, સ્ટ્રોંગ જેટીડી છે અને બંનેની જ્યારે સી એફ એસી સરખી થાય તો યાદ રાખો ઝેડ આઉટ ઇઝ ઇક્વલ ટુ ઝેડ ઇન છે તો બાય ડિફોલ્ટ એ કન્સિડર થાય ઝેડ આઉટ અને આ કોમ્પ્લેક્સમાં એક્સીએલ બે જે છે એની બોન્ડ લેન્થ ચાર ઇક્વિટોરિયલ કરતાં વધારે હોય, ડી ફોર ડી નાઇન બંનેને લાગુ પડે। નેક્સ્ટ ડી ટેન ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન સિમેટ્રિક છે, ડી ટેન
CFS is 0.0 delta octahedral, left hand side no electron, DZ square ma hose, and right hand side ma, any 0.0 CFS thai, right hand side no electron, DX square Y square ma, M ni pan CFS is 0.0 delta octahedral. To, D10, banne baju CFS is 0 thai jai, and a configuration highly symmetric chai, aama jantelar distortion tha hai, nahi. To, આ વાત થઈ D1 ટુ D10 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશનની, જેમાં ક્યારે કઈ કન્ડિશનમાં ઝેડ ઇન થાય કે ઝેડ આઉટ થાય. આ જ રીતે ફરી પાછું 10નું કેલ્ક્યુલેશન આપણે નક્કી કરી શકીએ લો સ્પિન કન્ફિગ્યુરેશન માટે. અને એ હવે તમે ડાયરેક્ટ કહી શકો, એકવાર હાઈ સ્પિનનું કમ્પ્લીટ થાય તો લો સ્પિનમાં કહી શકાય આપણે કે ક્યારે ઝેડ ઇન કે ઝેડ આઉટ થાય છે. તો જુઓ ફરી એકવાર, D1 વીક જાન્ટેલર ડિસ્ટોર્શન છે, અને કેલ્ક્યુલેશન કરીએ આપણને ખબર છે કે ઝેડ ઇન થાય, શું કામે થાય એની વાત આપણે કરી દીધી. D2 ઝેડ આઉટ થાય, એમની CFSC વધે. D3માં તો ભાઈ ZED જ થતું નથી, એટલે એમાં ઝેડ ઇન ઝેડ આઉટની વાત જ ન હોય. D4 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન, હાઈ સ્પિન કોમ્પ્લેક્સ, સ્ટ્રોંગ જાન્ટેલર ડિસ્ટોર્શન, આમાં બંને બાજુ CFSC સરખી થાય એટલે બાય ડિફોલ્ટ ઝેડ આઉટ થતું હોય છે. અને આ જ ઇમ્પોર્ટન્ટ છે, સ્ટ્રોંગ અને ઝેડ આઉટ આમાં બે એક્સિયલની બોન્ડ લેન્થ 4 ઇક્વિટોરિયલ કરતાં વધારે જોઈએ. D1 D6 ઝેડ ઇન હોય છે, વીક જેન્ટેલર ડિસ્ટોર્શન. એ જ રીતે D2 D7 વીક જેન્ટેલર ડિસ્ટોર્શન અને ઝેડ આઉટ હોય. D8માં ZED જ થતું નથી, પણ D9 ઇમ્પોર્ટન્ટ છે, ઝેડ આઉટ, સ્ટ્રોંગ જાન્ટેલર ડિસ્ટોર્શન. D10 ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશનમાં જાન્ટેલર ડિસ્ટોર્શન થતું નથી. તો આ કેટલી કન્ફિગ્યુરેશન થઈ? 10માંથી 6માં ZED થાય છે, એમાંથી 4 વીક છે, 2 સ્ટ્રોંગ છે. એમાં પણ એ 6 જે ZED થાય છે એમાં 4 ZED ઝેડ આઉટ છે અને 2 ZED ઝેડ ઇન છે. કયા ઝેડ ઇન છે? તો ફરી એકવાર વાત કરી દઈએ, D1 અને D6 આ જે કન્ફિગ્યુરેશન છે આ ઝેડ ઇન છે. એ સિવાય D2 D7 ઝેડ આઉટ છે, પણ એ વીક છે. ઇમ્પોર્ટન્ટ છે D4 D9, આ સ્ટ્રોંગ જાન્ટેલર ડિસ્ટોર્શન. D4 D9 સ્ટ્રોંગ જાન્ટેલર ડિસ્ટોર્શન છે અને આ ઝેડ આઉટ હોય. તો આ હાઈ સ્પિનની વાત કરીએ, પણ લો સ્પિનને કન્સિડર કરો તો એ આ જ અરેન્જમેન્ટ ગોઠવાય છે. તો વાત કરી દઈએ લો સ્પિન માટે, D1 D2 D1 વીક ZED ઝેડ ઇન, D2 વીક ZED ઝેડ આઉટ. D3માં તો ZED જ થતું નથી, સિમેટ્રિક છે. D4 ફરી પાછું રિપીટ થઈએ, D1ની જેમ જ હોય. D1 અને D4 લો સ્પિનમાં સરખું હોય, ઝેડ ઇન. D5 વીક ZED ઝેડ આઉટ. D6 સિમેટ્રિક છે, એમાં ZED નહીં થાય. D7 જો હવે D4ની જગ્યાએ જતું રહ્યું, D7 લો સ્પિનમાં સ્ટ્રોંગ ZED થઈ, સ્ટ્રોંગ ZED, અને કેવું હોય છે? ઝેડ આઉટ. નેક્સ્ટ D9, D8 તો સિમેટ્રિક છે એટલે એની તો વાત જ નથી, પણ D9 સ્ટ્રોંગ ZED ઝેડ આઉટ. D7 અને D9 સ્ટ્રોંગ જાન્ટેલર ડિસ્ટોર્શન હોય. D10 એમાં ZED થતું નથી, સિમેટ્રિક છે. તો લો સ્પિનમાં 4 ઝેડ આઉટ છે, 2 ઝેડ ઇન છે. 4માંથી 2 ઇમ્પોર્ટન્ટ છે, D7 અને D9 સ્ટ્રોંગ જાન્ટેલર ડિસ્ટોર્શન થાય અને ઝેડ આઉટ હોય. અને આ ઝેડ આઉટ અહીંથી એક સ્ટેપ આગળ પણ હોય છે, સ્ટેટિક જાન્ટેલર ડિસ્ટોર્શન અને ડાયનેમિક જાન્ટેલર ડિસ્ટોર્શન. ડાયનેમિક જાન્ટેલર ડિસ્ટોર્શનમાં શું હોય? તો એ રૂમ ટેમ્પરેચરે ચેન્જ થતું હોય, થોડી વાર ઝેડ ઇન હોય, થોડી વાર ઝેડ આઉટ થાય, એને ડાયનેમિક કહેવાય. પણ સ્ટેટિક જાન્ટેલર ડિસ્ટોર્શન કોને કહેવાય? તો એ ફિક્સ હોય, ઝેડ આઉટ તો ઝેડ આઉટ જ બસ. તો આ જે રેડ કલરથી મેં કરેલા છે એ સ્ટેટિક જાન્ટેલર ડિસ્ટોર્શન હોય, એ ફિક્સ હોય. હાઈ સ્પીનમાં D4 D9 એની એક્સિયલ બોન્ડ લેન્થ ઇક્વિટોરિયલ કરતાં વધારે જોઈએ, અને લો સ્પિનમાં D7 D9 એમની એક્સિયલની બોન્ડ લેન્થ ઇક્વિટોરિયલ કરતાં વધારે જ હોય. એ સિવાયના જે ઝેડ ઇન ઝેડ આઉટ છે એ તો એકબીજામાં કન્વર્ટ થતા હોય છે, મતલબ
થોડી વાર જેડ ઇન હોય, થોડી વાર જેડ આઉટ થઈ જાય. એટલે શું કહેવાય એને, ડાયનેમિક જાન ટેલર ડિસ્ટોર્શન કહેવાય. તો આ નોર્મલ વાત જાન ટેલર ડિસ્ટોર્શનની થઈ, આમના બેઝ ઉપર ઘણા બધા ક્વેશ્ચન તૈયાર થઈ શકે. તો કોઈ પણ પ્રકારની થિયરી જેટીડી માટે તૈયાર કરી શકાય. જેડ ઇન અને જેડ આઉટ કઈ રીતે થાય છે એની ફૂલ થિયરીની આપણે વાત કરતી હતી. તો જાન ટેલર ડિસ્ટોર્શનમાં આપણે આટલે રાખી દઈએ છીએ. હવે નેક્સ્ટ ક્રિસ્ટલ ફીડ થિયરી ટુમાં આગળ ઇમ્પોર્ટન્ટ પોર્શનની આપણે વાત કરીશું. એનું નામ છે ઓર્ગેલ ડાયાગ્રામ. અતિ ઇમ્પોર્ટન્ટ છે ડાયાગ્રામ કઈ રીતે તૈયાર કરવા અને એની એપ્લિકેશન કેવી હોય છે એની વાત આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું.